ઓકે, તો આપણો આગળનો ટોપિક કયો છે? લખનૌ સીઝન 1960, લખનૌ અધિવેશન જે થયેલું હતું 1916ની અંદર, એ શું છે એની આપણે થોડી વાત કરીએ. એની આપણે વાત કરીએ તો પહેલાં પહેલાં તો સમજો, એ સમજતા પહેલાં આ 1916ના પણ ઇતિહાસની અંદર જવું પડે. આપણે વાત કરીએ કે 1906ની અંદર એક ઘટના ઘટી ગઈ હતી. 1906ની અંદર કઈ ઘટના ઘટેલી હતી? મેં તમને પહેલાં કીધેલું હતું, ગઈકાલે આપણે વાત થયેલી હતી. 1906ની અંદર શું થયેલું હતું? નરમવાદ અને મવાળવાદની વચ્ચે વિરોધ થઈ ગયેલો હતો. બંનેની વચ્ચે જે છે એ કોંગ્રેસની અંદર ફાટા પડી ગયા હતા, નરમવાદ અને મવાળવાદ. કેમ? કારણ કે જે ઓલા ગરમ પંથના લોકો હતા અથવા તો જાળવાદના લોકો, જે રિવોલ્યુશનરી લોકો હતા, એ તિલકને બનાવવા માંગતા હતા, તિલકને બનાવવા માંગતા હતા પ્રેસિડેન્ટ. પરંતુ બનાવી જ ન શક્યા. 1905ની અંદર દાદાભાઈ નવરોજીને બનાવી દીધા, અને 1906ની અંદર જે છે એ સુરતની અંદર, સોરી 1906ની અંદર જે છે એ દાદાભાઈ નવરોજીને બનાવ્યા, અને 1907ની અંદર જે છે, 7ની અંદર શું થયું? સુરતની અંદર રાખી દીધું, એટલે તિલક ઓટોમેટિક એક્સક્લુડ થઈ ગયા. એટલે 1907ની અંદર, એટલે 1907ની અંદર શું થયું? 1907ની અંદર ભાગલા પડી ગયા કોંગ્રેસની અંદર. કોના કોના? ગરમવાદ અને જે નરમવાદ હતો એ, અથવા તો મવાળવાદ અને જહાલવાદ હતો એનો. આ ઉપરાંત 1907ની અંદર બીજી પણ એક ઘટના ઘટેલી હતી. 1907ની અંદર કોંગ્રેસ અને મુસ્લિમ લીગ, આની વચ્ચે પણ ફાટા પડી ગયા, આની વચ્ચે પણ વિવાદ ચાલતો હતો. મુસ્લિમ લીગને અલગ મતદાર મંડળો જોતા હતા. 1907ની અંદર શું જોતું હતું? અલગ મતદાર મંડળો જોતા હતા, જ્યારે કોંગ્રેસ એની વિરુદ્ધમાં હતું. એટલે આ બંનેની વચ્ચે પણ લડત ચાલતી હતી. એટલે એક રીતે જોઈએ તો બે પ્રકારના ભાગલા ચાલતા હતા, નરમવાદ અને ગરમવાદની વચ્ચે, અને કોંગ્રેસ અને મુસ્લિમ લીગની વચ્ચે. તમને એટલી ખબર પડી કે 1907ની અંદર ભાગલા હતા કોની કોની વચ્ચે? નરમવાદ અને ગરમવાદની વચ્ચે, અને મુસ્લિમ લીગ અને કોંગ્રેસ બંનેની વચ્ચે. આ ભાગલાનું સમાધાન ક્યારે થયું? આ ભાગલાનું સમાધાન જે છે એ 9 વર્ષ પછી થયું. 1907ની અંદર 9 નાખીએ તો ક્યારે થાય? 1916ની અંદર. એટલે કે સમાધાન ક્યારે થયું? 1916ની અંદર લખનૌ સત્રની અંદર. તમને એવું લાગે લખનૌ સત્રની અંદર એવું તો શું થઈ ગયું કે સમાધાન થઈ ગયું? સમાધાન એમને નહોતું થયું. એક મધ્યસ્થી આવી ગયા હતા. કોણ મધ્યસ્થી? આયર્લેન્ડના લેડી હતા, એટલે કે આયર્લેન્ડના એક લેડી હતા. કોણ? એની બેસન્ટે. એની બેસન્ટે બંનેની વચ્ચે મધ્યસ્થી કરાઈ. કોની કોની વચ્ચે? કોંગ્રેસ અને મુસ્લિમ લીગની વચ્ચે પણ જે છે એ સમાધાન કરાયું, અને એક્સ્ટ્રીમિસ્ટ અને મોડરેટ એની વચ્ચે પણ સમાધાન કર્યું. સમજો, એક્સ્ટ્રીમિસ્ટ લીડર કોણ હતા? એક્સ્ટ્રીમિસ્ટની અંદર લીડર હતા તિલક. તિલક અને એની બેસન્ટને સારો સંબંધ હતો, એ બંને મિત્ર હતા. તો એની બેસન્ટ વોઝ એબલ ટુ અન્ડરસ્ટેન્ડ તિલક. એની બેસન્ટ જે છે એ સફળ રહ્યા તિલકને સમજાવવામાં. બરાબર, તો આ બધી વસ્તુ પણ જોડાયેલી છે. કેમ? હવે માની લો કે એની બેસન્ટ અને તિલક એ મિત્ર ન હોત તો એની બેસન્ટ તિલકને સમજાવી જ ન શકે, ન સમજાવે તો સમાધાન થાત નહીં. બરાબર, તિલકને સમજાય એટલે એક્સ્ટ્રીમિસ્ટ લોકો અને જે મોડરેટ લોકો એ પણ સાથે આવી ગયા, અને આના કારણે પછી મુસ્લિમ લીગ સાથે પણ સમાધાન થઈ ગયું. બરાબર, ટૂંકમાં યાદ શું રાખવાનું છે? યાદ એટલું રાખવાનું છે કે ભાગલા ક્યારે પડેલા હતા? સુરત સ્પ્લિટ 1907ની અંદર સુરતમાં ભાગલા પડેલા હતા. આ ભાગલા ભેગા ક્યારે થયા? ભેગા થયા 1916ની અંદર લખનૌની અંદર. ઓકે, કોના કારણે? તો કે એની બેસન્ટના સહયોગથી. બરાબર, 1916ની આજુબાજુનો, 1915ની પછીનો જે સમયગાળો જે છે ત્યારે એની બેસન્ટની પણ બોલબાલા હતી. એની બેસન્ટે હોમ રૂલ લીગને ચલાવેલું હતું, એ આપણે પછી ક્યારેક ચર્ચા કરીશું. બરાબર, અત્યારે આપણે આની વાત કરીએ. લખનૌ સત્ર થયેલું હતું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું, અને એના પ્રેસિડેન્ટ કોણ હતા? અમુક વાર એ પણ પૂછે છે. મોડરેટ પ્રેસિડેન્ટ હતા અંબિકા ચરણ મજમુદાર જે છે એ એના પ્રેસિડેન્ટ હતા. 1916નું આ સત્ર કેમ મહત્વનું છે? એ એટલા માટે મહત્વનું છે કે બધા જે છે આ જે ભાગલા જે છે એ ભેગા થઈ ગયા હતા, એટલે સમાધાન થઈ ગયું હતું. એટલે બરાબર, સમાધાન થઈ ગયું હતું એટલે ફાઇનલી રીએડમિટેડ ધ એક્સ્ટ્રીમિસ્ટ લેડ બાય તિલક ટુ કોંગ્રેસ ફોલ્ડ. બરાબર, અંબિકા ચરણ મજમુદાર જે છે એ માની ગયા કે વાંધો નહીં, તિલક જે છે એ એક્સ્ટ્રીમિસ્ટ ધરાવે છે તો એ વાંધો નહીં, તમારું કોંગ્રેસની અંદર સ્વાગત છે. એટલે કે તિલકનું પણ સ્વાગત કરી દીધું. અનધર સિગ્નિફિકન્ટ ડેવલપમેન્ટ ટુ ટેક પ્લેસ એટ લખનૌ વોઝ ધ કમિંગ ટુગેધર મુસ્લિમ લીગ અને કોંગ્રેસ, એ પણ સાથે આવી ગયા હતા. બરાબર, બંનેના એક સાથે જે છે એ સમાધાન થઈ ગયું હતું. ધ પ્રેઝન્ટેશન ઓફ કોમન ડિમાન્ડ બાય ધેમ ટુ ધ ગવર્મેન્ટ. હવે જો સમજો, આપણે સમજી ગયા કે એક્સ્ટ્રીમિસ્ટ અને મોડરેટ એ બંનેની વચ્ચે સમાધાન કઈ રીતે થયું? તો કે એક્સ્ટ્રીમિસ્ટ લોકોની જે માંગણીઓ હતી એ મોડરેટે માની લીધી. તો આ મુસ્લિમ લીગ અને કોંગ્રેસની અંદર જે સમાધાન થયું એ પણ હું તમને કહી દીધું. મેં તમને કીધું કે મુસ્લિમ લીગને અલગ મતદાર મંડળો જોતા હતા, તો કોંગ્રેસે કીધું વાંધો નહીં, તમારા અલગ મતદાર મંડળોનું અમે સમર્થન કરીએ છીએ, તમારા અલગ મતદાર મંડળોનું અમે સમર્થન કરીએ છીએ. તો મુસ્લિમ લીગે એની બદલે શું કરવાનું? તો મુસ્લિમ લીગે કીધું કે વાંધો નહીં, હવે અંગ્રેજોની સામે કોઈ પણ માંગણી કરવાની હશે ને તો આપણે બે ભેગા થઈને માંગણી કરીશું, જો બે ભેગા થઈને માંગણી કરશે તો પાવર વધશે, કારણ કે એકતાની અંદર પાવર વધુ રહેલો છે. જો મુસ્લિમ કોંગ્રેસ વાળા એકલા ને એકલા સરકાર પાસે જઈને માંગણી કરશે તો એટલો બધો પ્રભાવ નહીં પડે, પરંતુ બે ભેગા થઈને માંગણી કરશે તો થોડો ઘણો પ્રભાવ વધશે. ઓકે, તો અહીંયા તમે એ પણ યાદ રાખો કે 1917ની અંદર જે સમાધાન થયું, 1916ની અંદર જે સમાધાન થયું, તો મુસ્લિમ લીગે શું આપ્યું અને કોંગ્રેસે શું આપ્યું? તો કે કોંગ્રેસે મુસ્લિમ લીગના અલગ મતદાર મંડળને સમર્થન આપ્યું, અને મુસ્લિમ લીગે શું કીધું? કે કોંગ્રેસે એમ કીધું કે આપણે જોઈન્ટ, એટલે કે એક સાથે મળીને સંયુક્ત માંગણીઓ કરીશું, સંયુક્ત જોઈન્ટ ડિમાન્ડ
જોઈન્ટ સંયુક્ત માંગણીઓ કરીશું. ઓકે, ખ્યાલ આવ્યો. જો હવે લખેલું છે, વાઇલ ધ લીગ એગ્રી ટુ પ્રેઝન્ટ જોઈન્ટ કોન્સ્ટિટ્યુશનલ ડિમાન્ડ, મુસ્લિમ લીગ જે છે એ એગ્રી થઈ ગઈ કે આપણે જોઈન્ટ કોન્સ્ટિટ્યુશનલ ડિમાન્ડ માંગીશું વિથ કોંગ્રેસ ટુ ધ ગવર્મેન્ટ. ધ કોંગ્રેસ એક્સેપ્ટેડ મુસ્લિમ લીગ પોઝિશન ઓન સેપરેટ ઇલેક્ટોરેટ વિચ વુડ કોન્ટિન્યુ ટીલ ધ વન કમ્યુનિટી ડિમાન્ડેડ જોઈન્ટ ઇલેક્ટોરેટ. ધ મુસ્લિમ લીગ વર ઓલસો ગ્રાન્ટેડ અ ફિક્સ્ડ પ્રપોર્શન ઓફ સીટ ઇન ધ લેજિસ્લેચર એટ ઓલ ઇન્ડિયા એન્ડ પ્રોવિન્શિયલ લેવલ. મુસ્લિમ લીગ જે છે એને સીટ પણ આપવામાં આવેલી હતી, બરાબર, સીટ પણ આપવામાં આવેલી હતી. હવે સમજો કે મુસ્લિમ લીગે એમ કીધું કે અમે તમારી જોઈન્ટ ડિમાન્ડ માંગણી લઈશું, એટલે કે કોંગ્રેસ અને મુસ્લિમ લીગ બંને ભેગી થઈ અને માંગણી કરશે. શેની માંગણી કરશે? આ જોઈન્ટ ડિમાન્ડ હકીકતમાં હતી શું એ પણ યાદ રાખી લો. પ્રશ્ન પૂછાઈ જાય કે નીચેનામાંથી કઈ જોઈન્ટ ડિમાન્ડ હતી. પહેલો હતી કે ધ ગવર્મેન્ટ શુડ ડિક્લેર ધેટ ઇટ વુડ કોન્ફર સેલ્ફ ગવર્મેન્ટ ટુ ઇન્ડિયન્સ એટ એ અર્લી ડેટ. બંને ભેગા થઈ અને સરકાર પાસે માંગણીઓ કરશે કે અમારે સેલ્ફ ગવર્મેન્ટ જોઈએ છે, સ્વરાજ જોઈએ છે. ક્યારે જોઈએ છે? અર્લી ડેટ, વહેલામાં વહેલી તકે અમને સ્વરાજ આપી દો, એ પહેલા પહેલી સંયુક્ત માંગણી હતી, જોઈન્ટ ડિમાન્ડ હતી. બીજું, ધ રિપ્રેઝેન્ટેટિવ એસેમ્બલીઝ એટ ધ સેન્ટ્રલ એઝ વેલ એઝ પ્રોવિન્શિયલ લેવલ શુડ બી ફર્ધર એક્સપાન્ડેડ વિથ એન ઇલેક્ટેડ મેજોરિટી એન્ડ મોર પાવર ગીવન ટુ ધેમ. આ જે સભ્યો જે છે, કયા સભ્યો? તો કે વિધાનસભાના સભ્યો અને કેન્દ્રની જે સંસદના જે સભ્યો જે છે એની સભ્ય સંખ્યાની અંદર વધારો કરો. સભ્ય સંખ્યાની અંદર 50 હોય તો 60 કરી નાખો, 70 કરી નાખો. અને જે પ્રાંતની અંદર, પ્રોવિન્સની અંદર, રાજ્યની અંદર પણ જે આ વિધાનસભાની આવેલું છે એના સભ્યોની અંદર પણ વધારો કરો. અને આ સભ્યોનો પાવર જે છે ને એ પણ વધારો, આ સભ્યોનો પાવર પણ વધારો. સમજો કે કારણ કે આની અંદર જે આ લેજિસ્લેટિવ એસેમ્બલીની અંદર જે કોઈ પણ સભ્યો રહેતા હતા એ મોટાભાગના બ્રિટિશર, વિદેશના લોકો રહેતા હતા, ભારતીય લોકો ઓછા હતા. એટલે આમને એમ કીધું કે એની સંખ્યા વધારો અને એમાં ભારતીયોની સંખ્યા વધારો. અને ધીમે ધીમે અંગ્રેજોએ ભારતીયોની સંખ્યા વધારી, પરંતુ એમને એટલો બધો પાવર નહોતો આપેલો. જેમ કે અમુક વાર પાવર આપેલો હોય પરંતુ વોટિંગનો પાવર ન આપેલો, અમુક વાર પાવર આપેલો હોય પરંતુ બજેટ ઉપર ખાલી ચર્ચા કરવાનો પાવર આપેલો હોય, વોટિંગનો પાવર ન આપેલો. તો ધીમે ધીમે આ પાવર પણ વધારવાની વાત કીધેલી. આ પણ એક રીતની શું હતી? જોઈન્ટ ડિમાન્ડ હતી, એટલે કે કોંગ્રેસ અને મુસ્લિમ લીગ બનેલી. પછી કે ધ ટર્મ ઓફ લેજિસ્લેટિવ કાઉન્સિલ શુડ બી 5 યર. અને એવું કીધું કે આ લેજિસ્લેટિવ કાઉન્સિલનો સમયગાળો 5 વર્ષનો કરી નાખો. એ પણ બે ભેગા થઈ અને માંગણી કરશે. ધ સેલરી ઓફ સેક્રેટરી ઓફ સ્ટેટ, ભારતના જે સેક્રેટરી ઓફ સ્ટેટ જે છે એનો પગાર જે છે એ બ્રિટનના ખજાનામાંથી આપવો જોઈએ, ભારતના ખજાનામાંથી આપવો ન જોઈએ. હવે આજે ભારતીય સચિવ જે છે, સેક્રેટરી ઓફ સ્ટેટ એ ક્યાં બેસતા હતા? એ તો બ્રિટનની અંદર બેસતા હતા. બ્રિટનની અંદર બેસી અને ભારત માટેના નિર્ણયો લેતા હતા. તો આ જોઈન્ટ ડિમાન્ડની અંદર એવું કીધું કે આમનો જે પગાર જે છે ને એ ભારતના ખજાનામાંથી ન આપો, ભારતના ખજાનામાંથી પણ ન આપો પરંતુ બ્રિટનના ખજાનામાંથી આપો. હવે તમે સમજો અહીંયા મહત્વની વસ્તુ. ગઈકાલે આપણે વાત કરેલી હતી કે દાદાભાઈ નવરોજીએ ડ્રેઇન ઓફ વેલ્થનો સિદ્ધાંત આપેલો હતો, ધન નિષ્કર્ષણનો સિદ્ધાંત. તો શું એ સિદ્ધાંત અહીંયા લાગુ પડે છે કે નહીં? તો કે હા, લાગુ પડે છે. કેમ? કારણ કે સેક્રેટરી ઓફ સ્ટેટ બ્રિટનમાં બેસતો હતો, તેમ છતાં પણ એને પગાર તો ભારતના ખજાનામાંથી મળતો હતો. તો આના કારણે એના પગારનો બોજ ભારત ઉપર આવતો હતો. આ બધી વસ્તુ આ લોકોને ખબર કેમ પડી? મુસ્લિમ લીગ અને કોંગ્રેસે આ માંગણી કરી, એમને ખબર કેમ પડી કે આ ભારતનો ખજાનો બહાર જાય છે? દાદાભાઈ નવરોજીએ જ્યારે ડ્રેઇન ઓફ વેલ્થનો સિદ્ધાંત આપ્યો ત્યારે તો ખબર પડી ને. ઓકે, ખ્યાલ આવે આટલી વસ્તુ. પછી બીજું એમ કીધું કે હાફ ધ મેમ્બર ઓફ ધ વાયસરોય એન્ડ પ્રોવિન્શિયલ ગવર્નર્સ એક્ઝિક્યુટિવ કાઉન્સિલ શુડ બી ઇન્ડિયન. એવું કીધું કે વાયસરોયની જે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ જે છે, એક્ઝિક્યુટિવ કાઉન્સિલ એના અડધા સભ્યો ભારતીય હોવા જોઈએ, અને પ્રોવિન્સ રાજ્યની જે ગવર્નરની જે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ જે છે, રાજ્યની ગવર્નરની કાઉન્સિલ એના પણ અડધા સભ્યો ભારતીય હોવા જોઈએ. બરાબર, આટલું ખ્યાલ આવ્યો. હવે જો હું તમને બીજી વસ્તુ પણ કહી દઉં, એક મિનિટ 1857ની અંદર ક્રાંતિ થયેલી હતી, બરાબર. 1857ની અંદર ક્રાંતિ થયેલી ત્યારે ગવર્નર જનરલનું પદ કાઢી નાખેલું હતું, અને ગવર્નર જનરલની બદલે કોણ આવી ગયું હતું? ગવર્નર જનરલની બદલે વાયસરોય આવેલો હતો. આ વાયસરોય કોણ હતો? આ વાયસરોયને તમે સમજી શકો કે એ સમયનો પીએમ હતો, વડાપ્રધાન હતો, એટલે કે આખા ભારતનો નિર્ણય લેતો હતો, એટલે કે બ્રિટિશ ઇન્ડિયાનું કાર્ય કરતો હતો. જ્યારે ગવર્નર કહે છે તો ગવર્નર કોણ હતો? ગવર્નર જે છે એ રાજ્યની અંદર, પ્રોવિન્સની અંદર કામ કરતો હતો, જેને આપણે સીએમ તરીકે વાત કરી શકીએ. બરાબર, તો વાયસરોયની પણ અલગ એક્ઝિક્યુટિવ કાઉન્સિલ હતી, જેવી રીતે વડાપ્રધાનનું મંત્રીમંડળ હોય એવી રીતે આની એક્ઝિક્યુટિવ કાઉન્સિલ હતી, અને રાજ્યની અંદર ગવર્નરની અલગ એક્ઝિક્યુટિવ કાઉન્સિલ હતી, જેવી રીતે મુખ્યમંત્રીની મંત્રીમંડળ હોય એવી રીતે. તો જોઈન્ટ ડિમાન્ડ એવી હતી કે વાયસરોય અને ગવર્નર બંનેની એક્ઝિક્યુટિવ કાઉન્સિલ જે છે એમાં ભારતીય લોકોનું પ્રતિનિધિત્વ વધારો, એમનું સભ્ય જે છે એ વધારો, અડધા સભ્યો. એવું કીધું, અડધા સભ્યો, 50% સભ્યો જે છે એ ભારતીય હોવા જોઈએ. ખ્યાલ આવ્યો. હવે આપણે ક્વેશ્ચન જોઈએ કે ક્વેશ્ચન શું કહે છે. 1916 લખનૌ સત્ર જે થયેલું હતું એની બાબતે બે વિધાન આપેલા છે. પહેલું વિધાન કહે છે કે એના પ્રેસિડેન્ટ એસી મજમુદાર હતા. બરાબર, તો પહેલું વિધાન બિલકુલ સાચું છે, કારણ કે એસી મજમુદાર એ તો અંબિકાચરણ મજમુદાર. તો 1916ની અંદર અંબિકાચરણ મજમુદાર હતા એ સાચી વાત છે, પરંતુ અહીંયા કીધેલું છે કે એક્સ્ટ્રીમિસ્ટ હતા. એક્સ્ટ્રીમિસ્ટ વિધાન ખોટું પડી જશે, કારણ કે એસી મજમુદાર એ એક્સ્ટ્રીમિસ્ટ હતા, મોડરેટ હતા. પહેલું વિધાન બધું સાચું છે, ખાલી એક શબ્દ ખોટો છે, એટલે પહેલું વિધાન ખોટું પડી જશે. બરાબર, બીજું જોઈએ, કોંગ્રેસ એક્સેપ્ટેડ મુસ્લિમ લીગ પોઝિશન ઓન સેપરેટ ઇલેક્ટોરેટ.
વિધાન સાચું છે ખોટું છે એ બાજુમાં તે ટીક કરી નાખો, તો પહેલું ખોટું છે પહેલાની બાજુમાં ખોટું, બરાબર. કોંગ્રેસ જે છે એને મુસ્લિમ લીગની સેપરેટ ઇલેક્ટોરેટ બાબતે જે મંતવ્ય હતું એને સ્વીકાર કરી લીધો, એક્સેપ્ટ કરી લીધું, બીજું વિધાન સાચું છે. તો આન્સર શું આવશે? બીજું સાચું, બરાબર, ખ્યાલ આવ્યો. એક મિનિટ, ત્રીજું વિધાન પણ આપેલું છે, તો ત્રીજું વિધાન પણ જોઈ લઈએ કે લખનૌ પેક્ટ વોઝ સાઇન્ડ વિચ કોલ્ડ ફોર કોન્ફર્મેન્ટ ઓન સેલ્ફ ગવર્મેન્ટ ઓન ઇન્ડિયન્સ. લખનૌ કરાર જે સાઇન કરવામાં આવેલો હતો જેના અંતર્ગત ભારતીય લોકોને સેલ્ફ ગવર્મેન્ટ જે છે એ આપવામાં આવેલી હતી, કોન્ફર્મેન્ટ ઓફ ધ સેલ્ફ ગવર્મેન્ટ. હા, તો એ વાત પણ સાચી છે, કારણ કે મુસ્લિમ લીગ અને કોંગ્રેસે એની વાત કરેલી હતી, બરાબર, તો એ પણ સાચું છે. ઓકે.